ઋણાચલ ઋણાચલ. કાલે અનાત્મા વિશે જે વાત થઈ, હવે આપણે બુદ્ધ ભગવાને પણ કહ્યું છે કે 2.5 ફૂટથી આગળની કોઈ પૃથ્વી નથી, જમીન નથી, વિશ્વ નથી. એમના બધા જ સાધકો સાધુઓ 2.5 ફૂટ જેટલી જ નજર રાખતા, એટલી નીચી નજર રાખીને ચાલતા. એટલે ઓટોમેટિક અનાત્મા થઈ જાય કે સામે કશું છે જ નહીં. 5 ઇન્દ્રિયો દ્વારા ભોગવાતું જે કાંઈ પણ જગત છે, અનુભવમાં આવતું જગત છે, એ છે જ નહીં એવું ખ્યાલ આવે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાની અંદરમાં પણ જરા જુદી રીતે પણ આ જ વસ્તુ કીધી છે કે ઇન્દ્રિયોમાં વર્તે છે તારે શું. એનો અર્થ એમ કે આ 5 ઇન્દ્રિયો છે એ શરીરની સાથે જન્મ લે છે, જોડાયેલી છે, અને એના થકી જ જગત અનુભવાય છે. તો આ 5 ઇન્દ્રિયો છે એને પોતપોતાના સ્વતંત્ર ફરજો લઈને આવ્યા છે. હવે એ જે કાંઈ પણ એમની પોતાની ફરજ છે, આંખની ફરજ જોવાની અને કાનની ફરજ છે સાંભળવાની, શ્રવણ કરવાની, તો ઇન્દ્રિયો એની ફરજમાં રહે, એને જે કાંઈ પણ કામ સોંપવામાં આવ્યું છે એમાં રહે, એટલે વાત પતી ગઈ. પણ દખલગીરી જ્યારે અહંકાર કરે છે, જેનું શરીર છે એ પોતે મારી આંખ છે અને મારા કાન છે અને મારી ત્વચા છે, એવી રીતે જ્યારે એનો ઉપયોગ કરીને કાંકરી ચાળો કરે છે, સમસ્યા ત્યારે જ ઊભી થાય છે. જેમ કે એક દ્રષ્ટાંત લઈએ તો વરસાદના ટાઈમમાં એક સ્ત્રીને આંખે જોઈ, એક ભીની થયેલી સ્ત્રીને આંખથી જોવામાં આવી. આ આંખથી જોવામાં આવી, આંખ સ્વતંત્ર છે જોવા માટે, આંખ બંધ કરીને કોઈ ચાલી ન શકે. હવે એને જોઈ એટલે આંખને કશું જ કરવાનું નથી, એનું ફરજ છે એણે બજાવી લીધી કે આ દ્રશ્ય છે એ જોયું. પણ દખલગીરી જ્યારે અહંકાર કરે છે, જેનું શરીર છે એ દખલગીરી કરે છે, ત્યારે પ્રશ્નો ઊભા થાય અને ઉન્માદ જાગે અને બધી જ સમસ્યાઓ ઊભી થાય. એટલે આમ જોઈએ તો કૃષ્ણ પણ આ રીતે આ જ વસ્તુને સ્વીકારે છે. હવે આપણે 4થા અધ્યાયનો 40મો શ્લોક જોશું. અનિર્દેશ્ય સ્વરૂપોયસ્મિ આદિહીનો અસ્મનંતક અપ્રાકૃત સ્વરૂપોયસ્મિ અહમ બ્રહ્માસ્મિ કેવલમ. I am the indefinable form. I am devoid of beginning or end. I am not the nature of created matter. I am not the nature of created matter. I am only Brahma. કોઈ નિર્દેશ કરી ન શકાય તેવો આદિ અંત વગરનો અપ્રાકૃતિક રૂપવાળો, નોટ નેચર ક્રિએટેડ મેટર. સ્વસ્વસંકલ્પહીનોયહમ સર્વા વિદ્યા વિવર્જિત સર્વમસ્મિ તદેવાસ્મિ અહમ બ્રહ્માસ્મિ કેવલમ. I am devoid of self-will and divested of all nescience. I am everything. I am that alone. I am Brahma alone. સર્વ સંકલ્પ રહિત, અજ્ઞાન રહિત હું સર્વસ્વ માત્ર છું, બ્રહ્મ માત્ર છું. સર્વનામદિહીનોયહમ સર્વરૂપ વિવર્જિત સર્વસંગ વિહીનોયસ્મિ અહમ બ્રહ્માસ્મિ કેવલમ. I am devoid of all names. I am without all forms. I lack all attachment. I lack all attachment. I am Brahma alone. સર્વ નામ, રૂપ અને સંગ રહિત એવો હું બ્રહ્મ માત્ર છું. સર્વ વાચામ વિધિશ્રાસ્મિ સર્વ વેદાવધિ પરઃ સર્વ કાલા વધિશ્રાસ્મિ અહમ બ્રહ્માસ્મિ કેવલમ. I am the creator of all speech. I am the creator of all speech and transcending the pinnacle of all Vedas. I am the end of all time. Brahma alone I am. સર્વ વાચાનો નિમિત્ત માત્ર, સર્વ વાચાનો નિમિત્ત માત્ર, વેદોનું મહત્વ વધારનાર, કાળનો અંત એવો હું બ્રહ્મ માત્ર
છું. સર્વરૂપાવધિસ્રાવ સર્વનામવધિ સુખમ સર્વકલ્પાવધિસ્રાસ્મિ અહમ બ્રહ્માસ્મિ કેવલમ. I am the end of all form. I am the end of all forms. I am the bliss manifesting at the end of all names. I am the end of all the eons of time. Brahma alone I am. સર્વ નામ રૂપોનો અંત સાથે પરમ સુખમાં રહેલો યુગોનો પણ અંત હું તથા હું જ બ્રહ્મ માત્ર. અહમેવ સુખમ નાન્યત અહમેવ ચિદવ્યય અહમેવાસ્મિ સર્વત્ર અહમ બ્રહ્માસ્મિ કેવલમ. I am happiness and not else. NAUGST. I alone am the immutable consciousness. I alone am everywhere. I am only Brahma. કશું જ નહીં સિવાય સુખમાં હું માત્ર અને સર્વત્ર કુટસ્થ ચૈતન્ય હું બ્રહ્મ માત્ર. કેવલમ બ્રહ્મ માત્રાત્મા કેવલમ શુદ્ધ ચિંતન કેવલાખંડ સારોઅસ્મિ અહમ બ્રહ્માસ્મિ કેવલમ. The self is Brahma alone and only a solid mass of pure intelligence. I am alone the undivided essence. I am Brahma alone. કશું જ નહીં હું માત્ર શુદ્ધ પ્રજ્ઞાનો ઠોસ વ્યાપક બ્રહ્મ છું. હું માત્ર શુદ્ધ પ્રજ્ઞાનો ઠોસ વ્યાપક બ્રહ્મ છું. અખંડ સાર માત્ર બ્રહ્મ છું. કેવલમ જ્ઞાનરૂપોએસ્મિ કેવલાકાર રૂપવાન કેવલાત્યંત સારોએસ્મિ અહમ બ્રહ્માસ્મિ કેવલમ. I am of the form of that is only knowledge of a unitary nature. I am the endless essence. I am Brahma alone. હું જ્ઞાન રૂપ અદ્વૈત સ્વભાવે અંતહીન સાર બ્રહ્મ માત્ર. સત્સ્વરૂપોયસ્મિ કૈવલ્ય સ્વરૂપોયસ્મ્યમેવ હિ અર્થાન અર્થ વિહોનયસ્મિ અહમ બ્રહ્માસ્મિ કેવલમ. I am of the form that is being and solitary transcendence. I am alone am. I am devoid of significance or the absence of it. I am Brahma alone. હું અસ્તિત્વ માત્ર એક ખાસ શ્રેષ્ઠ માત્ર મહત્વ કે મહત્વ વગરનો અર્થ કે અનર્થ રહિત બ્રહ્મ માત્ર. અપ્રમેય સ્વરૂપોએસ્મિ અપ્રતર્ક્ય સ્વરૂપવાન અપ્રગ્રહ સ્વરૂપોએસ્મિ અહમ બ્રહ્માસ્મિ કેવલમ. I am of the form that is immeasurable. I am of the form that is undefinable by logic. I am of the form that is inconceivable. I am Brahma alone. હું અપ્રમેય સ્વરૂપો માયાથી ઉપર તર્કથી અવર્ણનીય સમજથી બહાર. અરસ્યસ્યુતરૂપો અસ્મિ અનુતાપવિર્વર્જિતઃ અનુસ્યુત પ્રકાશો અસ્મિ અહમ બ્રહ્માસ્મિ કેવલમ. I am not the form of liquid essence. I am free from sorrow. I shine as being pervasive. I am Brahma alone. હું તરલતાથી પર દુઃખથી મુક્ત હું વ્યાપક પ્રકાશિત બ્રહ્મ માત્ર. સર્વકર્મ વિહીનોયહમ સર્વભેદ વિવર્જિત સર્વસંદેહ હીનોયસ્મિ અહમ બ્રહ્માસ્મિ કેવલમ. I am devoid of all activity. I am devoid of all activity. I am divested of all distinction. I am divested of all distinction. I am without all doubts. I am Brahma alone. હું સર્વ કર્મથી અલિપ્ત સર્વભેદથી રહિત શંકા વગરનો બ્રહ્મ માત્ર.